દેશમાં કોરોના વાયરસનો ફેલાવો વધતો જઈ રહ્યો છે ત્યારે એક મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદમાં કોરોનાના 13 પોઝિટિવ કેસ હોવાનું સામે આવી રહ્યું છે. તો સતત આંકડો વધતો જઈ રહ્યો છે. અમદાવાદમાં વધુ 13 નવા પોઝિટિવ કેસ કોરોનાના ઉમેરાઈ રહ્યા છે. પરિસ્થિતિ હવે ચિંતાજનક બનતી જઈ રહી છે. અમદાવાદમાં આ પહેલા જ 18 લોકો પોઝિટિવ હોવાની વાત સામે આવી હતી. સુરતમાં 4 નવા પોઝિટિવ કેસ કોરોનાના નોંધાયા છે. રાજકોટમાં વધુ એક વ્યક્તિને કોરોના હોવાની માહિતી સામે આવી રહી છે. વડોદરામાં 6 નવા પોઝિટિવ કેસ નોંધાયા હોવાની વાત સામે આવી રહી છે. તો આપ જોઈ શકો છો કે જે રીતે આ સતત આંકડો વધતો જઈ રહ્યો છે. કચ્છમાં પણ એક વ્યક્તિને કોરોના હોવાની વાત સામે આવી રહી છે. વડોદરામાં શું પરિસ્થિતિ જાણીએ સંવાદદાતા માનુ ચાવડા જોડાયા છે. માનુ, સતત કોરોનાનો કહેર વધતો જઈ રહ્યો છે. વડોદરામાં આજે પણ વધુ કેટલાક પોઝિટિવ લોકો હોવાની વાત સામે આવી રહી છે. શું તકેદારીના પગલાં વધુ ને વધુ તંત્ર દ્વારા લેવાઈ રહ્યા છે? જનતા આ સમગ્ર મામલાની ગંભીરતા સમજી રહી છે કે નહીં વડોદરામાં? તોરલ, વડોદરામાં અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એ પ્રમાણે 6 પોઝિટિવ કેસ થયા છે કોરોનાના. પોલીસ દ્વારા અત્યારે હાલ લોકો જે બહાર નીકળ્યા છે એમને પોતાના ઘરે પરત જવા માટે કહેવામાં આવ્યું છે. તમામ 4 રસ્તા છે એ બ્લોક કરી દેવામાં આવ્યા છે અને વાહન ચાલકોને પાછા મોકલવામાં આવી રહ્યા છે. પરંતુ તંત્રની બેદરકારી કહો કે ધંધામાં મસ્ત લોકો કહો, એ 144 ની કલમ છે એનો સરેઆમ ભંગ કરી રહ્યા છે. તમામ જે ઇમરજન્સી સિવાયની જે સેવાઓ છે એ બંધ છે, ત્યારે અહીંયા આ શેર માર્કેટની ઓફિસ છે ને એની અંદર સરેઆમ 144નો ભંગ કરવામાં આવી રહ્યો છે. કહેવામાં આવી રહ્યું છે કે ચેક બાઉન્સ થાય છે, ચેક મોકલવાના છે, પરંતુ આ ઓફિસની અંદર લગભગ 200થી વધારે કર્મચારીઓ છે, કામ કરી રહ્યા છે. કેટલાક કર્મચારીઓ જોડે તો માસ્ક પણ નથી અને સેફ્ટીની વ્યવસ્થા પણ નથી, તેમ છતાં અહીંયા કામ કરવામાં આવી રહ્યું છે. કોર્પોરેશન તંત્રએ જ્યારે બંધનું એલાન કર્યું હોય, જ્યારે લોકડાઉન કરવાની વાત હોય આખું શહેર, ત્યારે જ કર્મચારીઓ શું કહો છો બેન, ભય નથી કોરોનાનો? થાય છે, પણ અત્યારે આજે સવારે અમને ઇન્ટિમેશન હતું કે એકવાર આવીને તમે વાઇન્ડ અપ કરી દો પોઝિશન, એટલે અમે લોકો પોઝિશન આવું ઇન્ટિમેશન આપેલું. કારણ કે રાજ્ય સરકારે આખા શહેરને, વડોદરા શહેરને લોકડાઉન કર્યું. હા, પણ ફર્ધર ઇન્ટિમેશન જ્યાં સુધી અહીંયા ક્લોઝરની ના આવે ત્યાં સુધી અમારે હાજર થવું પડે. રાજ્ય સરકારનો જે ક્લોઝરનો નિયમ છે એને નથી લાગુ? ના ના, લાગુ પડે, ડેફિનેટલી લાગુ પડે, 100%. અને અમને બી એટલો જ ડર છે જેટલો લોકોને ડર છે, 100%. સાહેબ શું કહો છો? આપ તો યંગ છો, કારણ કે 144 હોય, શહેર લોકડાઉન હોય, તેમ છતાં કામ કરી ત્યારે પોલીસ અત્યારે અહીંયા આવી છે. પોલીસ આજે આખી ઓફિસ છે એને બંધ કરાવી રહી છે. સરેઆમ 144 નો ભંગ, વડોદરા શહેર લોકડાઉન હોય ત્યારે પણ અહીંયા આપ જો એના સંચાલક છે એ પણ અત્યારે હાલ જે વાતો કરી રહ્યા હતા, હવે પોલીસ અત્યારે અહીંયા પહોંચી છે અને આ ઓફિસ આખી બંધ કરાવે છે. કારણ કે જ્યારે શહેરમાંથી વાહન વ્યવહાર બંધ કરવાની વાત હોય ત્યારે ઓફિસની અંદર 200થી વધારે કર્મચારીઓ કામ કરી રહ્યા હતા અને જે રાજ્ય સરકારે શહેરને લોકડાઉન કર્યું છે વડોદરાને, ત્યારે એનો અહીંયા સરેઆમ ભંગ થતો હતો એ આપ સ્પષ્ટ જોઈ રહ્યા છો. અત્યારે સયાજીગંજ પોલીસ પહોંચી છે અને આ ઓફિસ બંધ કરાવી રહી છે. પોલીસ હવે એક્શનમાં આવી છે, કારણ કે જે રીતે કોરોના વાયરસનો ભય છે અને એ ભયને ટાળવા માટે સરકારે જ્યારે શહેરને લોકડાઉન કર્યું છે, તેમ છતાં ઓફિસ અહીંયા ચાલી રહી હતી અને આ કર્મચારીઓ અહીંયા કામ કરી રહ્યા હતા. આખા રાજ્યમાંથી, દેશમાંથી કોરોનાને ભગાવવા માટે જે રીતે સરકારના પ્રયત્નો ચાલી રહ્યા છે એનો સરેઆમ અહીંયા ભંગ કરવામાં આવી રહ્યો હતો. આ તમામ કર્મચારીઓને હવે પોલીસ દ્વારા ઘરે મોકલવામાં આવી રહ્યા છે. આવી જ રીતે આખા શહેરમાં જો પોલીસ કાર્યવાહી કરશે જ આ લોકો માનવાના છે, કારણ કે લોકોને ગંભીરતા નથી, કોરોના વાયરસ કેટલો ગંભીર રીતે ફેલાઈ રહ્યો છે, તેમ છતાં લોકો એને પોલીસની કાર્યવાહીને, સરકારની કાર્યવાહી છે, સરકારનો નિર્ણય છે, એને નથી અમલમાં કરી શકતા. બેન, હજુ પણ પોલીસ આવી છે, કેટલું અગત્યનું કામ, કોરોના કરતા પણ, લોકોની જિંદગી કરતા પણ વધારે વાલા. ઇન્સ્ટ્રક્શન આપી હતી એટલા માટે જ આયા હતા કે બેન્કિંગ છે ને, બેન્કિંગના કામ પતાવીને પછી નીકળી જજો. બેન્કિંગનું કામ અગત્યનું છે તમારા જીવ કરતા? ના સર, એ તો અમારી ફેમિલી જ ઇમ્પોર્ટન્ટ છે, પણ હવે
કામ હતું તો એ કદું કલાક આવીને જતા રહે. કોણે તમને ફરજ પાડેલી? ફરજ એટલે કે ખાલી જે ક્લાયન્ટોના ડેબિટના ચેક હતા ને એ ક્લિયર કરાવવાના. પોલીસ આવી છે તેમ છતાં હજુ આપ બંધ? ના બસ નીકળી ગઈ છું સર, નીકળી. કર્મચારીઓને સંચાલક દ્વારા ફરજ પાડવામાં આવી છે, પોલીસ આવી છે ત્યારે હવે કાર્યવાહી થઈ રહી છે. ગંભીર પ્રકારની બેદરકારી કહી શકાય, કારણ કે પોલીસ જ્યારે ફરજ પાડે છે ત્યારે બંધ કરી રહ્યા છે. એના સંચાલક છે એમના વિરુદ્ધમાં પણ કાર્યવાહી થવી જોઈએ. 144ની કલમ હોય, જ્યારે વડોદરા શહેર શટડાઉન થયેલું હોય તેમ છતાં ઓફિસ ચાલી રહી હતી. આવી અનેક જગ્યા હોઈ શકે છે, કારણ કે વડોદરા શહેરમાં જે રીતે રોડ રસ્તા ઉપર લોકો નીકળ્યા એમને પોલીસે અત્યારે રોક્યા છે, એમને પોતાના ઘરે પરત મોકલ્યા છે. કાર્યવાહી સખત થશે તો જ લોકો માનશે એવું લાગી રહ્યું છે, કારણ કે લોકોના જીવથી વધારે કંઈ ના હોઈ શકે. અને ત્યારે અહીંયા લોકો ધંધા માંડીને દુકાન ચાલુ કરીને બેઠા છે, એ શરમજનક બાબત કહી શકાય. તોરલ, બિલકુલ માનુ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. તો આપ જોઈ શકો છો કે લોકડાઉનની જાહેરાત કરવા છતાં પણ આ ઓફિસિસ કેટલીક ચાલુ છે, કેટલાક એમ્પ્લોઈઝને બોલાવવામાં આવ્યા છે અને કર્મચારીઓ પહોંચી રહ્યા છે. પોલીસ તંત્ર હવે એક્ટિવ થઈ રહ્યું છે અને આવા તમામ જગ્યાએ જઈને લોકોને પરત ઘરે મોકલવામાં આવી રહ્યા છે. તો જે રીતે સતત પોઝિટિવ કેસની સંખ્યા વધતી જઈ રહી છે, સુરત, અમદાવાદ, રાજકોટ, કચ્છ તમામ જગ્યાએથી જે આંકડા આવી રહ્યા છે તે બિલકુલ ચિંતાજનક પરિસ્થિતિ ઉભી થતી જોવા મળી રહી છે. સંવાદદાતા રાજેન્દ્રસિંહ પરમાર જોડાઈ ચૂક્યા છે. રાજેન્દ્ર, કોરોનાનો જે ખતરો છે તે વધતો જઈ રહ્યો છે, જે ભરડો છે તે વધતો જઈ રહ્યો છે, એક બાદ એક જે સમાચારો સામે આવી રહ્યા છે, સતત કોરોનાના કેસમાં વધારો થઈ રહ્યો છે. ફરી એક વખત આપણે જણાવીશું, અમદાવાદમાં કોરોનાના 13 નવા પોઝિટિવ કેસ નોંધાયા છે. સુરતમાં આ આંકડો 4 છે, 4 નવા પોઝિટિવ કેસ સુરતમાં નોંધાયા, જ્યારે રાજકોટમાં વધુ એક વ્યક્તિને કોરોના હોવાનો જે ટેસ્ટ કરાવ્યો હતો તે પોઝિટિવ આવ્યો છે. 6 નવા કેસ વડોદરામાં નોંધાયા છે. તો ગુજરાતમાં કુલ 29 વ્યક્તિઓ હાલ કોરોનાથી પીડિત છે અને સંક્રમણ ન વધે તેના માટે તમામ જે સતર્કતાના પગલા છે તે ભરવા માટે સતત અપીલ કરાઈ રહી છે. સુરતથી એક દર્શક મિત્ર જોડાયા છે, દીપેન્દ્રભાઈ. દીપેન્દ્રભાઈ, સુરતમાં શું પરિસ્થિતિ છે? જે રીતે સ્વજાગૃતિ રાખવા માટે તમામ લોકોએ આગળ આવવું પડશે, શું જોવા મળી રહ્યું છે? સુરતમાં લોકો ઘરમાં રહી રહ્યા છે કે નહીં? સુરતમાં બેન ઘરમાં રહેવાની તો વાત બાજુ પર રહી, પણ કાલે જે લોકો આપણને જનતા કર્ફ્યુ કીધેલું એમાં પાછા 4-5 વાગે જે થાળી વગાડવાનો પ્રોગ્રામ કર્યો એ પછી તો લોકો ક્રિકેટ રમવા અને બધા રોડ ઉપર આવી ગયા હતા. આખા ટોળા વળી વળીને ક્રિકેટ રમે આખી શેરીઓના નાકા ઉપર. અને અત્યારે બી પોલીસ તંત્રને જણાવવાનું કે થોડુંક કડક થઈને તમે કામ લ્યો તો જ આ લોકડાઉન તમારું સફળ થશે. બિલકુલ, ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. તો સુરતમાં પણ લોકો તકેદારી નથી રાખી રહ્યા. સંવાદદાતા રાજેન્દ્ર, એકવાર વધુ એક વખત જોડાવાનો પ્રયાસ કરીશું. રાજેન્દ્ર, સતત પોઝિટિવ કેસમાં વધારો થઈ રહ્યો છે, તમામ તકેદારીના પગલા ભરવામાં આવી રહ્યા છે, પરંતુ સતત કેસ વધી રહ્યા છે. ગુજરાતમાં બીજા સ્ટેજમાં પ્રવેશતો હોય એવી સ્થિતિ જોવા મળી રહી છે. ગુજરાતમાં કુલ 29 જેટલા પોઝિટિવ કેસ નોંધાયા છે, કે સત્તાવાર હજી સરકાર તરફથી જાહેર નથી કરવામાં આવ્યું, પરંતુ અમદાવાદમાં કુલ 13 જેટલા પોઝિટિવ કેસ અત્યારે નોંધાયા છે. એવી જ રીતે સુરતની અંદર 4, ગાંધીનગરની અંદર 4, રાજકોટમાં 1 અને કચ્છમાં 1 પોઝિટિવ કેસ નોંધાયો છે. જોકે ગઈકાલે સુરતમાં પણ કોરોના વાયરસના કારણે 1 દર્દીનું મોત થયું હતું અને અત્યારે હાલ સ્થિતિ બહુ જ વિકટ છે. સરકાર તમામ પ્રકારના પ્રયત્નો કરી રહી છે, લોકોને આહવાન કરી રહી છે, પરંતુ લોકો ઘરની બહાર નીકળવાનું શરૂ કરી દીધું છે, ત્યારે તંત્ર માટે વધુ એક મુશ્કેલી સામે આવી રહી છે કે લોકોને ઘરમાં અંદર રાખવા માટે મોટી ચેલેન્જ સરકાર માટે ઊભું થયું છે. પરંતુ હાલ જે માહિતી સામે આવી રહી છે એમાં
કામગીરી કરવા માટે અહીંયા પહોંચવું પડ્યું છે. હાલ પોલીસ અહીંયા પહોંચી ચૂકી છે અને સાથે સાથે લોકોને ઘરે જવા માટેની અપીલ કરી રહી છે, પરંતુ લોકો જે છે એ માનવા તૈયાર જ નથી. અત્યારની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો સુરતનું મેજરપુરાનું આ હીરા બજાર છે અને મેજરપુરાના હીરા બજારની અંદર જે છે એ લોકો બહાર નીકળી આવ્યા છે અને બહાર નીકળેલા લોકોને અને હીરા કારખાનાઓ ચાલુ હતા એ તમામ કારખાનાઓને બંધ કરાવવા માટે પોલીસે દરમિયાનગીરી કરવાની ફરજ પડી છે. ત્યારે આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર કે સુરત શહેરની અંદર 144ની કલમ લાગુ હોવા છતાં પણ એનો સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. લોકો જે છે મોટી સંખ્યાની અંદર હીરા બજારની અંદર આજે ઉમટી પડ્યા હતા. લોકડાઉનની પરિસ્થિતિ હોવા છતાં પણ જે છે લોકો ઉમટી પડ્યા હતા, ત્યારે પોલીસે અહીંયા પહોંચવાની ફરજ પડી હતી અને પોલીસ દ્વારા છે એનાઉન્સમેન્ટ કરીને લોકોને પોતાના ઘરે જવાની અપીલ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન સોલંકી સાથે આનંદ પટણી, વીટીવી ન્યૂઝ સુરત. સંવાદદાતા જે રીતે દ્રશ્યો દર્શાવી રહ્યા હતા, લોકો બહાર ઉમટી રહ્યા છે. ચીનથી શરૂ થયેલો આ કહેર હવે વિશ્વના અનેક દેશોમાં પ્રસરી ચૂક્યો છે. ભારતમાં પગપેસારો થઈ ચૂક્યો છે. સતત કેસમાં વધારો થઈ રહ્યો છે, મૃત્યુઆંક પણ વધી રહ્યો છે. ત્યારે સતત અપીલ કરવામાં આવી રહી છે કે જે લોકડાઉન જાહેર કરવામાં આવ્યું છે તેમાં સ્વજાગૃતિ કેળવવામાં આવે. સેલ્ફ અવેરનેસ વગર આ પરિસ્થિતિ જે છે તે વધુ ને વધુ વિકટ બનશે. વડોદરામાં શું છે પરિસ્થિતિ ફરી એક વખત સંવાદદાતા માનુ ચાવડા જોડાઈ ચૂક્યા છે. માનુ, જે રીતે લોકડાઉનની જાહેરાત કરવામાં આવી, એડવાઇઝરી પણ જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ તે છતાં પણ લોકો બહાર નીકળી રહ્યા છે, લાગી રહ્યું છે કે તંત્રએ વધુ કડક કાર્યવાહી હાથ ધરવી પડશે હવે? પહેલી સવારથી લોકો ઘરની બહાર નીકળી રહ્યા હતા અને રોડ રસ્તા ઉપર લોકો ઉતરી ગયા હતા. પોલીસ 10 વાગ્યાથી એક્શનમાં આવી છે અને પોલીસે તમામ 4 રસ્તા ઉપર અત્યારે વાહન ચાલકોને રોકવા માટેની શરૂઆત કરી દીધી છે. આપ જોઈ રહ્યા છો કે અત્યારે સયાજીગંજ વિસ્તાર એટલે કાલાઘોડા સર્કલ છે, ત્યાં પણ પોલીસના જવાનો છે એ જે કામ સિવાય બહાર નીકળેલા વાહન ચાલકો છે એમને અત્યારે પરત મોકલી રહ્યા છે. તમામ 4 રસ્તા ઉપર આવી રીતે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કારણ કે જે રીતે આખો મામલો હતો કે શહેરને લોકડાઉન કરવામાં આવ્યું છે, તેમ છતાં આપ જોઈ રહ્યા છો વાહન ચાલકો રોડ ઉપર નીકળી રહ્યા છે અને એમને રોકવા માટે અત્યારે પોલીસ કામે લાગી છે. પોલીસ ના કમિશનર સહિતના અધિકારીઓ છે અત્યારે અહીંયા લોકોને વાહન ચાલકોને રોકી રહ્યા છે અને લોકોને રોકી અને કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જોઈન્ટ સીપી પણ અત્યારે રોડ ઉપર છે, કેસરીસિંહ ભાટી, અને એ પણ જે પોલીસની કામગીરી છે એ કેવી રીતે ચાલી રહી છે અને એ કામગીરીને લઈને અત્યારે અહીંયા કાલાઘોડા સર્કલ ખાતે કેસરીસિંહ ભાટી પોતે પણ અહીંયા ઉપસ્થિત છે અને આ કામગીરી કરવામાં આવી રહી છે. 144ની કલમ લાગેલી હોય, વડોદરા શહેર લોકડાઉન હોય ત્યારે કેવી રીતે કામગીરી કરવામાં આવે? સર, શું કાર્યવાહી ચાલી રહી છે? કારણ કે વહેલી સવારથી લોકો ઘરની બહાર નીકળ્યા હતા, અત્યારે શું કામગીરી? એકચ્યુઅલી પેપરમાં આજે આવ્યું છે અને માધ્યમ દ્વારા, આપના માધ્યમ દ્વારા લોકોને અવેરનેસ તો ખૂબ કરવામાં આવી છે, પરંતુ લોકોના મગજમાં એવું હોય છે કે ભાઈ કર્ફ્યુ નથી. ગઈકાલે ધારો કે 5 વાગ્યા પછી લોકોને લાગ્યું કે કર્ફ્યુ નથી, લોકોએ ઉલ્લંઘન કર્યું છે. માસ્ક સાથેનું કોમ્યુનિકેશન કરવું બહુ અઘરું છે. આજે વ્યક્તિગત તમે બપોર સુધી દરેકને સમજાવવાના છીએ, જે લોકો બહાર નીકળે છે બિનજરૂરી બહાર ના નીકળે અને કામ સિવાય બહાર ના નીકળે અને ખાસ કરીને 60 વર્ષના વૃદ્ધ અને 10 વર્ષના બાળકો એ ના નીકળે, અને તેમ છતાં એમની ઇમરજન્સી સેવા કોઈ બી હશે, મેડિકલ છે કે પોલીસ અંગેની કોઈ સેવા હશે અથવા તો બીજી કોઈ સેવા હશે, તો ચોક્કસ અમે એને અપવાદરૂપે એમને આપીશું. અત્યારે વડોદરા શહેરના તમામ 4 રસ્તા ઉપર આવી કાર્યવાહી ચાલી રહી છે પોલીસ, તમામ જગ્યા ઉપર ચાલી રહી છે અને બધા અધિકારીઓ માણસો કોઈ ના કોઈ પોઈન્ટ ઉભા રહી અને પબ્લિકને સમજાવે છે, નહીં તો બપોર પછી કડક પગલામાં એ લોકોના વાહનો ડિટેન કરવામાં આવશે. સર, શું કહો છો વડોદરાના નાગરિકોને, શું અપીલ છે આપની પોલીસ તરફથી? કારણ કે 144 હોય, શહેર લોકડાઉન હોય ત્યારે શું અપીલ છે? અમારી તો પોલીસને આપના માધ્યમથી એવી અપીલ છે કે બરોડાની પ્રજા અમારી પ્રજા છે, એમના જાન માલનું રક્ષણ કરવાની પ્રાથમિક જવાબદારી અમારી આવે છે. આપ કોરોનાના બીજા સ્ટેજમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ. આપે જોયું છે કે વિશ્વમાં બહુ મહામારી ભયંકર ચાલી રહી છે, એની ઝપેટમાં આપણે કે આપણું સર્જન ના આવે એ માટે પૂરતા સાવચેતી પગલાં લઈ અને સરકાર જે કંઈ નિર્દેશ આપે એનો અમલ કરવા માટે આપને વિનંતી છે. પોલીસ જોઈન્ટ પોલીસ કમિશનર કેસરીસિંહ ભાટી પોતે પણ અત્યારે અહીંયા કાલાઘોડા સર્કલ ઉપર છે અને પોલીસની જે કામગીરી છે સઘન થાય એના માટે પ્રયત્ન કરી રહ્યા છે. લોકો સમજતા નથી, કોરોનાનો જે ભય છે, કોરોના જે રીતે આખા વિશ્વમાં ફેલાઈ રહ્યો છે અને વડોદરા શહેરને, ગુજરાતને કે દેશને બચાવવા માટે જે કાર્યવાહી થઈ રહી છે એમાં સહયોગ આપવો જોઈએ પોલીસને, અને એટલે અત્યારે પોલીસ એક્શનમાં આવી છે, પોલીસ અત્યારે વાહન ચાલકોને રોકી રહી છે. કેસરીસિંહ ભાટીનું સ્પષ્ટ કહેવું છે કે બપોર પછી લોકો નહીં માને.
વાહનોને તો વાહન ડિટેન કરવાની કાર્યવાહી પણ શરૂ કરવામાં આવશે. વાહન ચાલકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરું છું કે કેમ ઘરની બહાર નીકળી રહ્યા છો, કોરોનાનો ભય નથી લાગતો, કેમ ઘરની બહાર નીકળો છો? 144 છે શહેર લોકડાઉન છે. બેંક મેં બેંક મેં સર પૈસા નહીં તો ક્યાં કરેગા સર? નીકળ રહે ઘરે થી બહાર નોકલ નીકળી રહ્યા છે, કારણ કે કેમ હવે લોકો સમજતા નથી. પ્રશ્ન એ છે, કારણ કે ઘરની બહાર નીકળવું જરૂરી છે એવું સમજવામાં આવી રહ્યું છે. સાહેબ શું કહો છો, લોકડાઉન છે, ઘરની બહાર નીકળવું? એ વન સેકન્ડ, મારી ડોટર ડોક્ટર છે, એને મૂકવા આવ્યો છું એટલા માટે જ પૂછું છું. આપનું ઇમરજન્સી છે તો વાંધો નથી, પરંતુ લોકો નીકળી રહ્યા છે. કેમ છો કાકા, આ નીકળી રહ્યા છો ઘરની બહાર, 144 છે તેમ છતાં આપ જઈ રહ્યા છો? ચલો જઈએ. લોકો છે બિનજરૂરી ઘરની બહાર નીકળી રહ્યા છે અને કંઈક ના કંઈક બહાના બતાવી રહ્યા છે, પરંતુ પોલીસની જે કાર્યવાહી છે એ સઘન બની રહી છે, કારણ કે 144 ની કલમ હોય, શહેર લોકડાઉન હોય ત્યારે ઇમરજન્સીના વાહનો છે, ડોક્ટર હોય કે કોઈ હોસ્પિટલ જતા હોય એમને જવા દેવામાં આવી રહ્યા છે, પરંતુ ઘણા બધા લોકો છે એ બિનજરૂરી ઘરની બહાર નીકળી રહ્યા છે. અને એટલે જ અત્યારે વડોદરા શહેરના તમામ 4 રસ્તા ઉપર આખી વડોદરા શહેરની પોલીસ છે કામગીરી કરી રહી છે અને લોકોને પોતાના ઘરે રહેવા માટે અત્યારે વિનંતી કરે છે. બપોર બાદ લોકોના વાહન ડિટેન કરવામાં આવશે એવો સ્પષ્ટ જોઈન્ટ પોલીસ કમિશનરનો આદેશ છે અને એમને જે જણાવ્યું છે એ પ્રમાણે બપોર પછી કોઈ પણ ઘરની બહાર નીકળશે બિનજરૂરી તો એમના વાહન ડિટેન કરવાની કાર્યવાહી કરવામાં આવશે. તોરણ ધન્યવાદ માનુ, આપ જોડાયા. તમામ વડોદરાની જે પરિસ્થિતિ છે તેનો ચિતાર આપ્યો. તો સુરતથી સંવાદદાતા આનંદ પત્ની પણ જોડાઈ ચૂક્યા છે. આનંદ, આ ઉલ્લંઘન કરી રહી છે અને અનાઉન્સમેન્ટ કર્યા બાદ જે છે પોલીસ લોકોને જણાવી રહી છે કે સુરત શહેરની અંદર લોકડાઉન છે, સાથે સાથે કલમ 144 છે, 144નો છરેઆમ જે છે એ ઉલ્લંઘન થઈ રહ્યું છે, ત્યારે પોલીસે દરમિયાનગીરી કરવા માટે અહીંયા પહોંચવું પડ્યું છે. હાલ પોલીસ અહીંયા પહોંચી ચૂકી છે અને સાથે સાથે લોકોને ઘરે જવા માટેની અપીલ કરી રહી છે, પરંતુ લોકો જે છે એ માનવા તૈયાર જ નથી. અત્યારની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો સુરતનું મેદરપુરાનું આ હીરા બજાર છે અને મેદરપુરાના હીરા બજારની અંદર જે છે એ લોકો બહાર નીકળી આવ્યા છે અને બહાર નીકળેલા લોકોને અને હીરા કારખાનાઓ ચાલુ હતા એ તમામ કારખાનાઓને બંધ કરાવવા માટે પોલીસે દરમિયાનગીરી કરવાની ફરજ પડી છે. ત્યારે આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર કે સુરત શહેરની અંદર 144ની કલમ લાગુ હોવા છતાં પણ એનો સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. લોકો જે છે મોટી સંખ્યાની અંદર હીરા બજારની અંદર આજે ઉમટી પડ્યા હતા. લોકડાઉનની પરિસ્થિતિ હોવા છતાં પણ જે છે લોકો ઉમટી પડ્યા હતા ત્યારે પોલીસે અહીંયા પહોંચવાની ફરજ પડી હતી અને પોલીસ દ્વારા છે એનાઉન્સમેન્ટ કરીને લોકોને પોતાના ઘરે જવાની અપીલ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન દેવેશ સોલંકી સાથે આનંદ પટણી, વીટીવી ન્યૂઝ, સુરત. તો મહાનગરો લોકડાઉન હોવા છતાં લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે. લોકડાઉન કરવામાં આવ્યું છે, 144ની કલમ લાગુ કરવામાં આવી છે. આ તમામ જે એડવાઇઝરી છે તેનું પાલન ન કરનારાઓ સામે ઇન્ડિયન પિનલ કોડ અને એપિડેમિક એક્ટ મુજબ કાર્યવાહી પણ થઈ શકે છે, પરંતુ તંત્રએ હવે કડક પગલાં ભરવા પડશે તેમ લાગી રહ્યું છે. પોલીસે રસ્તા પર ઉતરવું પડશે તેમ લાગી રહ્યું છે. અમદાવાદથી અલ્પેશભાઈ છે ફોન લાઈન પર. અલ્પેશભાઈ શું કહેવા માંગશો, લોકોએ સતર્ક રહેવાની જરૂર છે પરંતુ એડવાઇઝરીનું ક્યાંક ને ક્યાંક પાલન નથી થઈ રહ્યું? પાલન થતું જ નથી. આ બધા દુકાનો ખોલીને બેસી ગયા છે, પબ્લિક કેટલી ભેગી થાય છે. બિલકુલ, જીવન જરૂરિયાતની જે વસ્તુઓ છે તે સિવાયની તમામ દુકાનો બંધ રાખવામાં જે નિર્દેશ કરાયો છે. કપડાની દુકાન ચાલુ છે, દવા દુકાન ચાલુ જ બરાબર છે, વાસણોની દુકાન ચાલુ, પાનના ગલ્લા ચાલુ છે, બહારથી પાનના ગલ્લા બંધ કરી વેચે છે. જી ધન્યવાદ અમારી સાથે જોડાવા માટે. તો જે રીતે અલ્પેશભાઈ જોડાયા હતા, વીટીવીના દર્શક છે, તેઓ જણાવી રહ્યા છે કે જે રીતે દુકાનો ખુલ્લી જોવા મળી રહી છે. ફરી એક વખત સુરતની પરિસ્થિતિનો ચિતાર મેળવીશું. સંવાદદાતા આનંદ જોડાઈ ચૂક્યા છે. આનંદ, જે રીતે અત્યારે પરિસ્થિતિ વિકટ બનતી જઈ રહી છે, જીવન જરૂરિયાતની ચીજોની જે દુકાનો છે તે જ માત્ર દુકાનો ખુલ્લી રાખવાનો આદેશ કરાયો છે, આ નિર્દેશનું સરેઆમ ઉલ્લંઘન થતું જોવા મળી રહ્યું છે, સરકારની સલાહને અવગણી રહ્યા છે લોકો? સુરતની અંદરથી દ્રશ્યો જોવા મળી રહ્યા છે અત્યારે કે આ સુરત તો મૈદરપુરાનો હીરા બજાર છે અને ડાયમંડ માર્કેટની અંદર જે છે લોકો સવારથી પહોંચી ચૂક્યા હતા અને લોકો દ્વારા જે છે એ પોતાના હીરાની પેઢીઓ ખોલી દેવામાં આવી હતી. આ તમામ લોકો જે છે એ પેઢીઓ ખોલીને બેઠા હતા અને આ પેઢીઓ ખોલીને બેઠા બાદ જે છે એ પરિસ્થિતિ જે છે વિકટ બની હતી અને પોલીસને દરમિયાનગીરી કરવાની ફરજ પડી છે. પોલીસ અહીંયા પહોંચી ચૂકી હતી, તમામ લોકોને પોલીસ દ્વારા જે છે રિક્વેસ્ટ કરવામાં આવી હતી અને રિક્વેસ્ટ કરીને તમામ લોકોને જે છે અહીંયાથી પોતાના ઘરે જવા માટેની વિનંતીઓ કરવામાં આવી હતી. જોકે પોલીસે હજી સુધી બળપ્રયોગ કર્યો નથી, પરંતુ આપ જોઈ શકો છો કે દ્રશ્યોની અંદર જે પ્રકારે લોકો છે એ હજી પણ પોતાની હીરાપેઢીમાંથી બહાર નીકળી રહ્યા છે. આપણે કેટલાક લોકો સાથે વાત કરીશું, જાણવાનો પ્રયાસ.
આજે બંધ છે તે છતાં આવ્યા હતા. આજે બધું જોખમ બોખમ હોય મૂકવા આવેલા. આટલી મોટી સંખ્યામાં લોકો ખાલી વહીવટ જ બતાવવા, કારણ કે 11 વાગે સેફ બંધ થઈ જાય, હવે 7 દિવસ રજા રહેવાની છે એટલા માટે જ તને ખાલી વહીવટ જે હોય જોખમ પાછું આપવાનું, થોડું કામ હોય પતાવી નીકળી જવાના. ખાસ કરીને સરકારે કીધું છે કે લોકડાઉન રાખવાનું, તે છતાં પણ હીરાની અંદર વેપારીઓ દેખાઈ રહ્યા. નહીં નહીં, આજે કાલે ક્યાં કોઈ બહાર જ નથી નીકળ્યું, પણ આજે પૈસા થોડાક હોય ખીચામાં રાખવા માટે અંદર સેફમાં હોય ને એના માટે ખાલી હારે રાખવા હારે ને. ચોક્કસ જે પ્રકારે લોકો જણાવી રહ્યા છે કે પોતાના હીરા જે છે એ મૂકવા માટે આવ્યા હતા, પરંતુ મોટી સંખ્યામાં આટલા લોકો, જે બે વેપારી આવે તો સમજમાં આવે, પરંતુ જે છે મોટી સંખ્યામાં લોકો અહીંયા પહોંચ્યા હતા. ખાસ કરીને તોરલ જો કહેવામાં આવે તો સુરત શહેરની અંદર જે છે કલમ 144 લાગુ છે, 144ની કલમનો પણ સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે. સાથે સાથે સુરતને લોકડાઉન પરિસ્થિતિમાં મૂકવામાં આવ્યું છે, એ લોકડાઉનની પરિસ્થિતિને પણ લોકો નથી માની રહ્યા. અહીંયા જે અધિકારીઓ છે અધિકારી સાથે વાત કરીશું, પ્રયાસ કરીશું. સર, આટલી મોટી સંખ્યામાં લોકો પહોંચ્યા છે, શું કામગીરી ચાલી રહી છે? સોરી, શું કામગીરી કરી રહ્યા છો અત્યારે આટલી મોટી સંખ્યા? અહીંયા બહારથી જે હીરા બજાર માર્કેટ છે એમાં બહારથી જે લોકોની પાસે વરા છે અને બીજા વિસ્તારો જે છે જ્યાં લોકોની પાસે હીરાનું અને રોકડનું જે જોખમ અહીંયા સેફોલ્ટો વધારે આવેલી છે એટલે કલાક માટે ખોલેલું હતું, એ કલાક માટે અહીંયા મુકવાયેલા છે અને અમે લોકોને કાઢવાની કામગીરી કરી રહ્યા છીએ. ખાસ કરીને 144 ની કલમ છે ત્યારે આટલી મોટી સંખ્યામાં હવે પોલીસ શું કરશે, કઈ રીતના ગુનાઓ નોંધશે? પોલીસ એની રીતે ઉપર મુજબથી ઉપરી અધિકારીશ્રીના જે આદેશ આવશે એ પ્રમાણે કાર્યવાહી કરવાની ચાલુ છે અને ઉપરી અધિકારીના આદેશોનું અમે લોકો પાલન કરી રહ્યા છીએ. ચોક્કસ, જે પ્રકારે સરકાર અધિકારી જણાવી રહ્યા હતા કે આ પ્રકારની જે પરિસ્થિતિ છે ને પહોંચી વળવા માટે પોલીસ તૈયાર છે, પોલીસને મોટી સંખ્યામાં જવાનો અહીંયા મૂકી દેવામાં આવે છે, પરંતુ આપ જોઈ શકો છો કે લોકોની અવર જવર છે હજી ને હજી ચાલુ છે, કારણ કે લોકો સમજવા નથી માંગતા. જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે બની છે, પરિસ્થિતિની અંદર લોકોએ ઘરમાં રહેવું જોઈએ. સુરતને લોકડાઉન કરી દેવામાં આવ્યું છે, તે છતાં પણ જે છે મોટી સંખ્યામાં લોકો અહીંયા દેખાઈ રહ્યા છે. જી તોરલ, આનંદ આપ જોડાયેલા રહેજો. તો જે રીતે આ દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકાય છે, ગઈકાલે સ્વયંભૂ રીતે લોકોએ જનતા કર્ફ્યુનું પાલન કર્યું હતું. સતત ધમધમતા શહેરો જે હતા તે ક્યાંક શાંત તો જોવા મળી રહ્યા હતા, પરંતુ આજે તમામ શહેરને લોકડાઉન કરવામાં આવ્યું છે. સાથે પોલીસે 144 ની ધારા લાગુ કરી છે, તેમ છતાં બી જનતા કર્ફ્યુના બીજા દિવસે લોકો ઘરની બહાર નીકળી રહ્યા છે અને ફરી એક વખત ટોળા જોવા મળી રહ્યા છે, જેને લઈને પોલીસ અત્યારે હાલ સક્રિય થઈ છે અને બિનજરૂરી ઘરની બહાર નીકળતા અને ટોળા કરતા લોકો ઉપર કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. તમામને અટકાવીને પૂછવામાં આવી રહ્યા છે કે શા માટે ઘરની બહાર નીકળ્યા. તમે જોઈ શકો છો કે જે બી સ્થાનિક લોકો ઘરની બહાર નીકળે છે, કારણ કે જે રીતના કોરોના વાયરસ જે અત્યારે વધી રહ્યો છે, ગુજરાતમાં 18 કેસ થયા છે, એકનું મોત થયું છે અને જેની અસર અત્યારે હાલ વધી રહી છે, તેને ધ્યાનમાં રાખીને અત્યારે પોલીસ સક્રિય થઈ છે અને ટોળા જે સ્થળે ભેગા થઈ રહ્યા છે તેઓને દૂર કરવાના પ્રયત્ન કરી રહ્યા છે. તમે જોઈ શકો રિક્ષા ચાલકોને પણ અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે. સામાન્ય રીતના જે પ્રકારે લોકોને જાગૃત થવાની જરૂર છે, જે પ્રકારે રવિવારના રોજ જનતા કર્ફ્યુને લોકોએ સમર્થન આપ્યું, આખો દિવસ જુદા જુદા વિસ્તારો બંધ હાલતમાં હતા, રોડ રસ્તામાં સન્નાટો અને જે પ્રકારે સુમસાન રસ્તા હતા, આજે અત્યારે અલગ જ રૂપ જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે લોકો પોતાના ઘરની બહાર મોટી સંખ્યામાં નીકળી રહ્યા છે, 144 ની ધારાનું ઉલ્લંઘન કરતા જોવા મળી રહ્યા છે, જેને લઈને હાલ પોલીસ ફરી એકવાર સક્રિય થઈ છે, લોકોને જાગૃત કરી રહી છે. 144 ની ધારા જે લાગુ થઈ છે જેને લઈને કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી રહી છે. મહત્વનું છે કે આ જે વિસ્તાર જે છે તે મેઘાણીનગર વિસ્તાર છે, જ્યાં તમે જોઈ શકો છો કે લોકોના ટોળા એકત્ર થઈ રહ્યા હતા અને પોલીસે આ એક્શન લેવાની કામગીરી હાથ ધરી છે. હજુ બી તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકો હજુ જાગૃત નથી. કોરોના વાયરસની જે ગંભીરતાની વાત છે, સરકાર જે ગંભીર છે તેને લઈને લોકોને જાગૃત કરી રહી છે, કારણ કે કોરોનાથી લડવાનો ફક્ત એક જ ઉપાય છે, ખુદ સુરક્ષિત રહેવું, ઘરમાં રહેવું, પરિવારને સુરક્ષિત રાખવું. અત્યારે પોલીસ તમામ લોકોને જાગૃત કરી રહી છે, પોલીસ કાર્યવાહી કરી રહી છે. 144 ની ધારાનું ઉલ્લંઘન કરનાર જે તમામ લોકો છે તેની વિરુદ્ધ અત્યારે એક્શન લેવામાં આવી રહ્યા છે અને લોકોને પોતાના ઘરે પરત મોકલવામાં આવી રહ્યા છે. કેમેરામેન વિજય પટેલ સાથે અનિતા પટણી, વીટીવી ન્યૂઝ, અમદાવાદ. તો અમદાવાદમાં પણ એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જનતાની આ બેફિકરાઈ છે, નફિકરી છે, તે ક્યાંક ને ક્યાંક ભારે પડી શકે છે.